સ્વાગત છે તમારું આપણી ચેનલ મોમ્સ કિચનમાં। આજે આપણે શીખીશું તરબૂચનો જ્યુસ। તરબૂચનો જ્યુસ સમરમાં બધાને ખૂબ જ ગમતો હોય છે અને એકદમ હેલ્ધી પણ છે। તો ચાલો આપણે બનાવીએ તરબૂચનો જ્યુસ। એક બાઉલમાં કટ કરેલા તરબૂચના પીસ, એમાંથી આપણે બી કાઢવાના નથી। એક લીંબુ, ખાંડ, ફુદીનાના પાન અને બ્લેક સોલ્ટ। एक मिक्सर जार में कट करेला तरबूचना पीस, खांड, ब्लेक सॉल्ट नाखीशुं अने एनी अंदर फूदीना पान एड करीशुं। आ दरेक वस्तुने आपणे मिक्स करी दईशुं। जो तमारुं तरबूच वधारे स्वीट होय तो तेनी अंदर ओછી खांड नाखवानी अने स्वीट हशे तो एमां खांड नाखवानी जरूर नथी। હવે એક બાઉલમાં જ્યુસને ગળણી વડે ગાળી લઈશું। હવે આ જ્યુસમાં લીંબુનો રસ એડ કરીશું અને સર્વિંગ બાઉલમાં નીકાળી લઈશું। તો તૈયાર છે આપણો તરબૂચનો જ્યુસ। જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ એને લાઈક અને શેર કરી દેજો અને અમારી ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરી દેજો। તમે આવતી વખતે કઈ